આજના વિડીયોમાં આપણે બીકોમ સેમ 4નું એકાઉન્ટિંગનું જે ચેપ્ટર છે એકાઉન્ટ્સ ઓફ ફાયર ક્લેમ અંડર ધ સ્ટોક ઇન્સ્યોરન્સ પોલિસી એને સ્ટડી કરશું. સો હેલો એન્ડ વેલકમ ટુ માય ચેનલ બીકોમ ઇઝી લર્નિંગ. આજનો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. આજના વિડીયોમાં આપણે થિયોરી અને એકાઉન્ટ્સની સ્પેસિમેન જોશું કે એકાઉન્ટ્સમાં બનાવવાના છે અને સ્પેસિમેન એનું કેવું રહેશે, કઈ રીતે એને બનાવવાના છે એ જોશું. બીજા વિડીયોઝમાં પછી એના પ્રેક્ટિકલ સમ્સ અપલોડ થઈ જશે. સો આજે આપણે થિયોરી સ્ટાર્ટ કરીએ પહેલાં, તો પછી સ્પેસિમેન જોઈ લઈ. ઇન્સ્યોરન્સ ઇઝ નોટ અ કોન્ટ્રાક્ટ ફોર પ્રોફિટ. ઇટ ઇઝ એન ઇન્ડેમનિટી કોન્ટ્રાક્ટ. આ ઇન્સ્યોરન્સ છે એ કોઈ પ્રોફિટ માટે આપણે નથી કરતા. આપણે ખાલી જે કોઈ પણ આપણો લોસ થતો હોય એને કમ્પેન્સેટ કરવા માટે આપણે ઇન્સ્યોરન્સ લઈએ છીએ. ઇન્સ્યોરન્સના કોન્ટ્રાક્ટમાં એમ કે ઇન્સ્યોરન્સનો કોન્ટ્રાક્ટ આપણે કરીએ છીએ. સો ઇન્સ્યોરન્સ કંપની ઇઝ લાયબલ ટુ પે એકચ્યુઅલ લોસ ઓર ઇન્શ્યોર્ડ લોસ whichever is lower. હવે ઇન્સ્યોરન્સ કંપની છે એ લાયબલ છે પે કરવા માટે કાં તો એકચ્યુઅલ લોસ અને કાં તો તમે જે ઇન્શ્યોર્ડ લોસ પે કરવા માટે. આ બેયનો આપણે જોશું ડીપમાં કે બેયમાં ફેર શું છે અને બેયનો મિનિંગ શું છે. ઇવન ઇન ધ કેસ ઓફ ઓવર ઇન્સ્યોરન્સ ક્લેમ ઇઝ સેન્કશન અપ ટુ ધ એકચ્યુઅલ લોસ. હવે આપણે એઝ્યુમ કરીએ કે આપણી આગળ એમ કે આપણા સ્ટોકમાં 5000નો સ્ટોક પડ્યો છે અને આપણે 7000નું ઇન્સ્યોરન્સ લીધું અને આપણો ફાયર થઈ ગઈ આપણા ગોડાઉનમાં અને આપણે લોસ થયો. 3000નો ગુડ્સ આપણો લોસ થઈ ગયો, 2000નું બચી ગયું. તો 3000 લોસનો જ કમ્પન્સેશન એનો જ આપણી ક્લેમ સેન્કશન થશે, એટલો જ લોસનો મળશે. આપણે ભલે વધારે ઇન્સ્યોરન્સ લીધું હોય તો એ આપણો જે એકચ્યુઅલ લોસ છે એ જ મળશે. ઇન ધ કેસ ઓફ અંડર ઇન્સ્યોરન્સ ક્લેમ ઇઝ સેન્કશન ઓન પ્રો રેટા બેઝિસ વિચ ઇઝ નોન એઝ એવરેજ ક્લોઝ. હવે જો તમે ક્લેમ એટલે કે તમારો ઇન્સ્યોરન્સ છે એ તમે ઓછું લીધું હોય, જાય કે 5000નો ગુડ્સ તમારા ગોડાઉનમાં છે ને તમે 3000નું જ ઇન્સ્યોરન્સ લીધું છે, તો તમને એ જ બેઝિસ ઉપર એના જ પ્રોરેટા બેઝથી એટલે કે 5000ને એટલા ગુડ્સનો લોસ થયો તો 3000ને કેટલા ગુડ્સનો લોસ થઈને એવી રીતે આપણે કરીને પછી એને ક્લેમ એનો મંજૂર થાય, ક્લેમ એનો સેન્કશન થાય. એપ્લિકેશન ફોર એવરેજ ક્લોઝ ઇઝ એઝ અંડર. હવે એવરેજ ક્લોઝનો આપણે કેવી રીતે ફાઇન્ડ કરીએ, તો ક્લેમ એટલે કે આપણે કેટલા પૈસા મળશે ઇઝ ઇક્વલ્સ ટુ લોસ ઇન્ટુ સમ ઇન્શ્યોર્ડ ડિવાઈડ બાય એવરેજ સ્ટોક. તમારે કેટલો લોસ થયો છે, તમે કેટલા સ્ટોકનું એટલે કે કેટલા રૂપિયાનું ઇન્સ્યોરન્સ લીધું છે અને તમારા ગોડાઉનમાં એવરેજ સ્ટોક કેટલો છે, એનો જે આન્સર આવે એટલો ક્લેમ તમારો સેન્કશન થાય, એટલો ક્લેમની અમાઉન્ટ તમને મળે. હવે જે છે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ રિગાર્ડિંગ ક્લેમ ફોર લોસ ઓફ સ્ટોક. બીજા ક્યાં ક્યાં ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ છે આપણે ક્લેમ જે આપણે લોસ થાય છે સ્ટોકમાં એના માટેના એ જોઈએ. ફોલોઈંગ આર ધ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ વાઇલ પ્રિપેરિંગ પરફોર્મા ટ્રેડિંગ એકાઉન્ટ. હવે આ ટ્રેડિંગ એકાઉન્ટ આપણે આમાં એક તો બનાવવાનું હશે, એની આપણે સ્પેસિમેનને કઈ રીતે બનાવશું એ પછી જોશું. ગ્રોસ પ્રોફિટ રેટ ઇઝ એસર્ટેન્ડ પ્રિપેરિંગ ટ્રેડિંગ એકાઉન્ટ. હવે આમાં ગ્રોસ પ્રોફિટ રેટ એટલે કે જીપી રેટની આપણે જરૂર પડે અને એ આપણે ટ્રેડિંગ એકાઉન્ટ બનાવીને ફાઇન્ડ કરવાનો રહેશે. ગ્રોસ પ્રોફિટ રેટ એટલે કે જીપી રેટ મીન્સ સર્ટેન પર્સન્ટેજ ઓફ પ્રોફિટ ઓન સેલ. જીપી રેટ ગ્રોસ પ્રોફિટ રેટ એટલે શું કે તમારા સેલના કેટલા પર્સન્ટેજ પ્રોફિટમાં તમારે મળે છે. When profit is given on cost price but sell price is given at sell value. જો તમને કોસ્ટ પ્રાઇસમાં નો પ્રોફિટ આપ્યો હોય કે કોસ્ટ ઉપર એટલો પ્રોફિટ છે તો તમારે સેલ્સ ઉપર અને સેલ્સની વેલ્યુ આપી હોય તો તમારે એનું એરિથમેટિકલ વર્ક કરી અને એનો
સેલ્સ ઉપરનો પ્રોફિટ ફાઇન્ડ કરવો પડે. હવે એ કઈ રીતે ફાઇન્ડ થાય? તો એઝ્યુમ કોસ્ટ પ્રાઇસ ઇઝ 100, એડ પર્સન્ટેજ ઓફ પ્રોફિટ. કોસ્ટ પ્રાઇસને આપણે 100 એઝ્યુમ કરવાની, એમાં જે પ્રોફિટના પર્સન્ટેજ આપ્યા હોય એને એડ કરવાના. ટોટલ સોર્સ સેલિંગ પ્રાઇસ, એનો જે ટોટલ આવે એ સેલિંગ પ્રાઇસ આપણે બતાવે છે. નાઉ વી કેન યુઝ એઝ્યુમ્ડ selling price and percentage of profit to ascertain GP for the said amount in the question. હવે આ શું કહે છે કે જો તમારે આપણે સપોઝ કરીએ કે 100 આપણી જે કોસ્ટ પ્રાઇસ છે એના ઉપર આપણે 20% આપ્યા છે, તો આપણી એ એવી સેલ્સ પ્રાઇસ 120, બરાબર છે. તો હવે આપણે એ રીતે ફાઇન્ડ કરવાનું કે 120 એ 20 આપણો પ્રોફિટ છે. તો આપણે સપોઝ અહીંયા આપી હોય ક્વેશ્ચનમાં કે તમારું સેલ્સ 5 લાખ છે કે પછી 5000 છે, તો એને કેટલા એમ કે આપણે ક્રોસ મલ્ટિપ્લિકેશન પછી કરીને એનો ગ્રોસ પ્રોફિટ ફાઇન્ડ કરવાનો રહેશે. The above ascertained gross profit is now debited in the trading account. પછી આ રીતે જે ગ્રોસ પ્રોફિટ આવે એને આપણે ટ્રેડિંગ એકાઉન્ટમાં ડેબિટ સાઇડ લખશું. If gross profit rate is not given directly in the question, previous year's trading account is prepared and gross profit rate of previous year is ascertained. હવે જો તમને ડાયરેક્ટલી ગ્રોસ પ્રોફિટનું કંઈ ક્વેશ્ચનમાં ન આપ્યું હોય તો પછી આપણે ગયા વર્ષનું ટ્રેડિંગ એકાઉન્ટ બનાવીને એનો ગયા વર્ષનો ગ્રોસ પ્રોફિટ ફાઇન્ડ કરવાનો. This gross profit will be applied in the trading account for the period ending on the fire date. પછી તમને જે ગ્રોસ પ્રોફિટનો રેટ મળે એ રેટને તમારે આ વર્ષના એટલે કે ફાયર ક્લેમનો જે ફાયરની ડેટ હોય એની પહેલાંના એના માટે તમારે યુઝ કરવાનો. If more years data is available preceding the fire date, columnar trading account are prepared for 2 to 5 years. Then their average gross profit rate is found, which is applicable to fire date trading account. હવે તમને જો ફાયર ડેટની પહેલાંના વધારે યર્સના તમને જો ટ્રેડિંગ એકાઉન્ટની કે ડેટા આપ્યા હોય તો તમારે એ બધા વર્ષના 2 થી 5 વર્ષના ડેટાના બધા કોલમનર ટ્રેડિંગ એકાઉન્ટ બનાવીને બધાનો ગ્રોસ પ્રોફિટ ફાઇન્ડ કરવાનો, રેટ ફાઇન્ડ કરવાનો અને પછી એ બધાનો ટોટલ કરીને જેટલા યર્સ હોય એનાથી ડિવાઈડ કરી અને એવરેજ પ્રોફિટ રેટ ફાઇન્ડ કરવાનો, એવરેજ ગ્રોસ પ્રોફિટ રેટ ફાઇન્ડ કરવાનો અને એ તમારી ફાયર ડેટના જે ટ્રેડિંગ એકાઉન્ટ છે એમાં યુઝ થશે. રિમેમ્બર, ઓપનિંગ સ્ટોક ઓફ કરંટ યર મીન્સ ક્લોઝિંગ સ્ટોક ઓફ પ્રીવિયસ યર. જો આ વર્ષનો ઓપનિંગ સ્ટોક હોય, લાસ્ટ વર્ષનો ક્લોઝિંગ સ્ટોક હોય, આ એક વસ્તુ આપણે યાદ રાખવાની છે. ક્લોઝિંગ સ્ટોક ઓફ કરંટ યર મીન્સ ઓપનિંગ સ્ટોક ઓફ નેક્સ્ટ યર. આ વર્ષનો જે ક્લોઝિંગ સ્ટોક હોય એ નેક્સ્ટ યરનો આપણો ઓપનિંગ સ્ટોક હોય. Stock must be entered at cost price in the trading account. If data is given undervalued or overvalued, its cost price at par must be ascertained. હવે આ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. આપણે કીધું છે કે જો ટ્રેડિંગ એકાઉન્ટમાં આપણેનો સ્ટોક છે એ આપણે કોસ્ટ પ્રાઇસ ઉપર જ લખવાનો છે. જો એની વેલ્યુ વધારે કે ઓછી આપી હોય તો એને આપણે કોસ્ટ પ્રાઇસ ઉપર લઈ આવવાની છે. Slow moving goods, abnormal goods and defective goods require a separate trading account where special gross profit rate or loss is applied. હવે જે સ્લો મૂવિંગ ગુડ્સ હોય કે એટલે કે જે ઝડપથી વેચાતા ન હોય એવા ગુડ્સ હોય, એબનોર્મલ ગુડ્સ હોય, કંઈક મિસ્ટેક રહી ગઈ હોય કે પછી એમાં કંઈ કે પછી કોઈ ડિફેક્ટિવ ગુડ્સ હોય,
તો એના માટે અલગ અલગ એકાઉન્ટ્સ ટ્રેડિંગ એકાઉન્ટ્સ બનાવવાના રહેશે અને એને માટે એક સ્પેશિયલ ગ્રોસ પ્રોફિટ રેટ અને લોસ કે પછી લોસ એપ્લિકેટ એમાં કરીને પછી એનું ફાઇન થશે. For rest of the normal goods, trading account is prepared using normal gross profit rate. બાકી બધા goods જે નોર્મલ છે એના માટે આપણે એક જનરલ ટ્રેડિંગ એકાઉન્ટ બનાવશું ને એમાં નોર્મલ ગ્રોસ પ્રોફિટ રેટ લેશું. Missing informations should be shot out first and then must be used in trading account. Example, cash sales stolen by the salesman. હવે આમાં કંઈ મિસિંગ ઇન્ફોર્મેશન હોય, કોઈ ઇન્ફોર્મેશન ન આપી હોય કે ફાઇન્ડ કરવાની કીધી હોય તો એ આપણે પહેલાં ફાઇન્ડ કરીને પછી એને ટ્રેડિંગ એકાઉન્ટમાં યુઝ કરવાની છે. એનું એક એક્ઝામ્પલ એ છે કેશ સેલ્સ સ્ટોલન બાય ધ સેલ્સમેન. એટલે કોઈ આપણો સેલ્સમેન હોય એની કેશમાં કંઈ સેલ કર્યું હોય અને પછી આપણને પૈસા ના આપ્યા હોય એની જ રાખી લીધા હોય. If gross profit rate declines year by year, the last year's lowest rate must be used instead of average gross profit rate. હવે જો એવરી યર તમારો પ્રોફિટ છે એ ડિક્રીઝ થતો હોય તો પછી છેલ્લા વર્ષનો જે પ્રોફિટ રેટ હોય એ તમારે લઈ લેવાનો યુઝ કરવામાં. આપણે જે વર્કિંગ એકાઉન્ટ્સમાં એનો યુઝ કરવાનો, એવરેજ એમાં નહીં કાઢવાની. If gross profit rate is increasing, weighted average rate is applied. હવે જો દર વર્ષે આપણો પ્રોફિટ ઇન્ક્રીઝ થતો હોય તો આપણે એવરેજ રેટની weighted average rate find કરવો પડશે. Or gross profit rate is increasing yearly evenly every year by year by adding the difference of percentage in the last year percentage is used. હવે જો દર વર્ષે તમારો ગ્રોસ પ્રોફિટનો રેટ છે એ સેમથી સરખી રીતે ઇન્ક્રીઝ થતો હોય કે જાય કે પહેલાં 2 હતો પછી 4 થયો પછી 8 થયો પછી 6 થયો પછી 8 થયો, તો આપણે જે લાસ્ટ યરનું આપ્યું હોય એમાંય આપણે એ સેમ જે ડિફરન્સ હોય એને એડ કરીને ગ્રોસ પ્રોફિટનો રેટ આપણે યુઝ કરવાનો. આ વસ્તુ પ્રેક્ટિકલ સમ્સમાં વધારે ઇઝીલી સમજાશે. ક્લેમ એઝ પર એવરેજ ક્લોઝ. એવરેજ ક્લોઝમાં આપણે ક્લેમ કેવી રીતે ફાઇન્ડ કરશું તો એકચ્યુઅલ લોસ તમારો કેટલો છે એને મલ્ટીપ્લાય બાય સમ ઇન્શ્યોર્ડ, કેટલો તમે ઇન્સ્યોરન્સ લીધું છે, ડિવાઈડ બાય એવરેજ સ્ટોક એટ કોસ્ટ. ડિવાઈડમાં આપણે એવરેજ સ્ટોક લેવાનો છે બટ કોસ્ટ પ્રાઇસ ઉપર, સેલ્સ પ્રાઇસ ઉપર નહીં. Insurance company never sanction more accounts for claim than it is insured sum. હવે જે એનો ઇન્શ્યોર્ડ સમ હોય, આપણે જેટલું ઇન્સ્યોરન્સ કરાવ્યું હોય એના કરતાં વધારે અમાઉન્ટ એ સેન્ક્શન ન કરે ઇન્સ્યોરન્સ કંપનીવાળા. Actual loss is sanctioned even if higher premium is paid for over insurance. જો આપણે વધારે પ્રીમિયમ પે કરતા હોઈએ તો એ આપણો જે એકચ્યુઅલ લોસ હોય એટલો જ ક્લેમ સેન્ક્શન થાય. ઇન કેસ ઓફ અંડર ઇન્સ્યોરન્સ એવરેજ ક્લોઝ ઇઝ એપ્લિકેબલ. આપણે પહેલાં આવ્યું હતું કે આપણે જો ઓછું ઇન્સ્યોરન્સ લીધું હોય તો આપણે પ્રોરેટા બેઝ ઉપર એટલે કે એવરેજ ક્લોઝ ઉપર આપણું સેન્ક્શન થાય ક્લેમ. Expenses incurred by the party for saving the goods from the fire are to be added and sanctioned in the claim. હવે જો જે પાર્ટી હોય આપણે કોઈ પણ ગુડ્સને ફાયરથી બચાવવા માટે એને સેવ કરવા માટે કંઈ પણ એક્સપેન્સીસ કર્યા હોય છે કે ફાયર બ્રિગેડને આપણે બોલાવ્યા હોય, એક્સપેન્સ કંઈ કર્યા તો પછી એ એક્સપેન્સ આપણા પ્લસ થાય છે ક્લેમની અમાઉન્ટમાં. આપણે થિયોરી જોઈ લીધી, હવે બેયના સ્પેસિમેન જોઈએ. એક તો આપણે ટ્રેડિંગ એકાઉન્ટ બનાવવાનું છે અને એક સ્ટોક સ્ટેટમેન્ટ બનાવવાનું છે. અને સ્પેસિમેન કહેવાય, પરફોર્માઈ કહેવાય ને ફોર્મેટ કહેવાય. સો ટ્રેડિંગ એકાઉન્ટમાં આપણે નોર્મલ ટ્રેડિંગ એકાઉન્ટ જેમ પહેલાં બનાવતા હતા એ જ રીતે બનાવવાનું છે. ઓપનિંગ સ્ટોક, પરચેસ, એમાંથી પરચેસ રિટર્ન માઇનસ, વેજીસ છે, ફ્રાઇટ છે, ફ્રેટ જે તમે કહો એ,
ઓક્ટ્રોય કે કાર્ટેજ અને પછી ગ્રોસ પ્રોફિટ કે એ સેલ્સ, એમાંથી સેલ્સ રિટર્ન માઇનસ બીજી ગમે એ રીતે ગુડ્સ ફર્મની બહાર ગયો હોય તો અને ક્લોઝિંગ સ્ટોક. એ રીતે કરીને આપણે ગ્રોસ પ્રોફિટ ફાઇન્ડ કરશું અને પછી એનો યુઝ આપણે પાછો કરશું. સો હવે આપણે સ્ટોક સ્ટેટમેન્ટ જોઈ લઈએ. તો એમાં સૌથી પહેલાં ઓપનિંગ સ્ટોક, એમાં એડ કરવાનું નેટ પરચેસ અપ ટુ ફાયર સુધી આપણે નેટ પરચેસ કેટલું કર્યું છે ફાયરના દિવસ સુધી. એમાં એડ કરવાનું એક્સપેન્સ ઓન પરચેસ ઉપર આપણે કંઈ એક્સપેન્સ કર્યા હોય અહીંયા લખી આપણે બે અમાઉન્ટની કોલમ બનાવશું. પહેલાં અહીંયા લખશું, પછી અહીંયા ટોટલ કરીને અમાઉન્ટ બહાર લખશું. એમાંથી લેસ કરવાનું નેટ સેલ્સ, તમારું કેટલું સેલ્સ થયું છે એમાંથી લેસ, એમ કે આ બધી વસ્તુ લેસ થશે. હવે એમાં સૌથી પહેલાં નેટ સેલ્સ, એમાંથી આપણે ગ્રોસ પ્રોફિટને માઇનસ કરશું કેમ કે આપણે કોસ્ટ ઉપર આપણું જોઈ છીએ એટલે. તો આપણે એ માઇનસ કરીને અહીંયા લખશું, અંદર જ માઇનસ કરશું આનો, પછી બહાર લખશું એટલે આપણે મળશે સેલ્સ એટ કોસ્ટ, એ આપણે બહાર લખશું. સેકન્ડ આપણે જે માઇનસ કરશું ઉપરનામાંથી છે ગુડ્સ આઉટવર્ડ અધર દેન સેલ્સ લાઇક વિથડ્રોઝ, સેમ્પલ્સ, ડોનેશન્સ, સ્ટોલન એટસેટ્રા એટ કોસ્ટ. ગુડ્સ આપણે કંઈ પણ રીતે બહાર ગયા હોય આપણી ફર્મની, એ પછી જે એના ઓનર હોય એને વિથડ્રો કર્યા હોય કે પછી કોઈને સેમ્પલ તરીકે આપ્યા હોય કે કોઈને ડોનેશન આપ્યું હોય, ડોનેશનમાં ગુડ્સ દીધા હોય કે ચોરી થઈ ગયા હોય, સ્ટોલન એટલે ચોરી થઈ ગયા હોય, પણ કોસ્ટ ઉપર. ગુડ્સ ઇન ગોડાઉન એટ ધ ટાઈમ ઓફ ફાયર ટાઈમે કેટલું ગુડ્સ આપણે હતું મળશે એનાથી. આપણે આ ફર્સ્ટ પોઈન્ટ નેટ સેલ્સ અને બીજી કોઈ પણ રીતે બહાર ગયા હોય આપણા ગુડ્સ બેયનો આપણે ટોટલ કરીને અહીંયા લખશું. બરાબર છે. પછી જે આપણો ટોટલ આવશે એટલે કે આપણે આ પોઈન્ટમાંથી આને માઇનસ કરશું એટલે એ આવશે આપણો ગુડ્સ કે પછી સ્ટોક ઇન ગોડાઉન એટ ધ ટાઈમ ઓફ ફાયર ટાઈમે કેટલું ગુડ્સ આપણા ગોડાઉનમાં હતું એ આપણે ખબર પડશે. એમાંથી આપણે કેટલું ગુડ્સને બચાવી લીધું એ આપણે માઇનસ કરશું એટલે આપણે મળશે ગુડ્સ બર્ન્ડ બાય ફાયર, કોસ્ટ ઓફ ગુડ્સ બર્ન્ડ બાય ફાયર, આપણે કેટલો ગુડ્સ ફાયરમાં બળી ગયો છે સો આ તો આપણું પરફોર્મા ઓફ સ્ટોક સ્ટેટમેન્ટ. અને અહીંયા આનું સ્પેસિમેન બે જ આપણે એકાઉન્ટ્સમાં બનાવવાના છે ને એક બે સ્ટોકની કે ગ્રોસ પ્રોફિટની વર્કિંગ આવશે. બસ એટલામાં જ આપણો આ સમ કમ્પ્લીટ થઈ જશે. સો હવે આપણે આના પ્રેક્ટિકલ સમ્સ નેક્સ્ટ વિડીયોમાં સ્ટાર્ટ કરશું. કંઈ પણ ડાઉટ્સ હોય તો કમેન્ટ કરજો અને થેન્ક્સ ફોર વોચિંગ.